Good morning, dear students. How are you? Absolutely fine. Okay. Today we is going with topic heat engine. તમને એન્જિન તો ખ્યાલ જ હશે, બરાબર ને? એન્જિન શું કરે છે કે કંઈક વર્ક કરે. Here the heat engine is device which converts heat into the work. બરાબર કે નહીં? એટલે આપણે હીટ એનર્જી આપશું અને એ આપણને શું આપે છે? વર્ક આપે છે. This process is cyclic process. આ જે પ્રોસેસ છે એ શું છે? સાયક્લિક પ્રોસેસ. અચ્છા, એની ફિગર આ રીતે છે. આ બ્લોક ડાયાગ્રામ છે એનો. This is called hot reservoir. VOR. બરાબર ને? This is hot reservoir. Okay. આ શું થશે? કોલ્ડ oil. બરાબર. The temperature is T1 and temperature is T2 and here the work substance. બરાબર. આ શું છે? આ આઈડિયલ ગેસ હોઈ શકે, કોઈ પણ વસ્તુ હોઈ શકે. બરાબર. This is the work substance. This will be exert a work. Okay. અહીંયા હું લખી નાખું છું આઈડિયલ ગેસ. બરાબર ને? Ideal gas. Okay. Now the work is just like that. The ideal gas, it is absorb the energy from the hot reservoir. એટલે અહીંયાથી શું કરે છે? Absorb કરે છે energy. It will be absorbed from the hot reservoir at the temperature is T1 and this energy is absorbed, it is Q1 and it is exert energy Q2 in the cold reservoir. Cold reservoir એટલે શું કહેવાય? આજુબાજુનું એટમોસ્ફિયર. એનર્જી શું કરે છે? એબ્ઝોર્બ કરે છે ફ્રોમ ધ હોટ રિઝર્વિયર. બરાબર ને? અને સમ એનર્જી ઇટ વેસ્ટ ઇન ધ એટમોસ્ફિયર. ઇટ વિલ બી કોલ્ડ રિઝર્વિયર એન્ડ ધીસ શીડ ટુ બી વર્ક. ઓકે. એન્ડ ધીસ ઇઝ ડુઈંગ ધ વર્ક. એટલે કે એનર્જી મેળવે છે. It will get the energy, it will waste the energy and there is some work done by the ideal gas and this is called a heat engine because the heat engine is device which convert the heat energy into the work. But in this process there is a some energy is waste. કંઈક એનર્જી આપણે વેસ્ટ કરવી પડે. બરાબર કે નહીં? હું તમને એમ કહું, બહુ સિમ્પલ. આપણે અહીંયા ફિગર હું અહીંયા લખું, there is some piston. બરાબર? Sorry, this is hot reservoir. બરાબર ને? ઓકે. અચ્છા, અહીંયા આઈડિયલ ગેસ છે. અહીંથી ઇટ વિલ બી ગેટ ધ એનર્જી Q1. ઓકે. એટલે આ પિસ્ટન છે ધીમે ધીમે ક્યાં જાય છે? ઉપર જાય છે. ઓકે. આની સાથે છે ને એક વ્હીલ જોડેલું હોય. આની સાથે શું જોડેલું હોય છે? એક વ્હીલ જોડેલું હોય કે જે શું કરે છે? એની સાથે ફરે છે. બરાબર કે નહીં? એટલે આ પિસ્ટન ઉપર જાય. પિસ્ટન અહીંયા હતું, ઉપર જાય એટલે વ્હીલ છે ઇટ વિલ કમ્પ્લીટ ધ હાફ રેવોલ્યુશન. ઓકે. હવે અનધર એટલે કે આગળ ફર્ધર હાફ રેવોલ્યુશન પૂરું કરવું હોય તો આ પિસ્ટન નીચે આવવું પડે કે નહીં? તો હવે અહીં તો એ હીટ મેળવે છે. બરાબર ને? ઇટ ગેટ ધ હીટ ફ્રોમ ધ હોટ રિઝર્વિયર. બરાબર. તો એ જે વધારાનો ગેસ છે અહીંયા આપણને જે એમ કહીએ ને કે અહીંયા વધારાનો જે ગેસ છે એ આપણે બહાર કાઢવો પડે. જો એને હું અહીંથી બહાર કાઢું, બરાબર કે નહીં, તો અહીંથી ઇટ વિલ બી લૂઝ. તો આ પિસ્ટન છે નીચે આવી શકે અને તો અહીંથી હાફ રેવોલ્યુશન પૂરું કર્યું ને તો બીજું હાફ રેવોલ્યુશન એ પોતે પૂરું કરે દોસ્તો. હે? તો ધીસ ઇઝ અ વર્ક ઓફ હીટ એન્જિન. બરાબર? હીટ એન્જિન આ રીતે વર્ક કરે છે. ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે જાય એટલે એની સાથે વ્હીલ છે એ ફરે. બરાબર? એટલે આપણને કયું મળે છે? મિકેનિકલ વર્ક મળે, મિકેનિકલ એનર્જી મળે છે. બરાબર કે નહીં? ઓકે. સો a network of heat engine, this is W is equal to Q1 minus Q2. તમને એમ થશે કેમ સર Q2 minus Q1 નહીં? એટલા માટે the Q2 is equal to less than the Q1. આ હોટ છે ને આ શું છે? કોલ્ડ છે. બરાબર કે નહીં? યસ. So here the efficiency of
heat energy it is very simple, work done it is W and divide by the heat taken from the source એટલે શું થશે Q1. તો વર્ક W is equal to Q1 minus Q2 divided by Q1. ઓકે, તો આપણે ઇન્ડિવિજ્યુઅલ લઈ લઈએ તો ઈટા અને શું કહેવામાં આવે છે ઈટા 1 minus Q2 upon Q1. સિમ્પલ. ઓલવેઝ ઈટા લેસ ધેન 1, કારણ કે 1 માંથી આપણે કંઈક માઇનસ તો કરવાનું આવશે જ, એટલે ઈટા લેસ ધેન 1 અને ઈટા ક્યારેય 100% હોય નહીં. આઈડિયલ સિચ્યુએશન વિચારો તો ક્યારેય કોઈની એફિશિયન્સી 100% હોય નહીં, બરાબર ને. આઈડિયલ સિચ્યુએશન વિચારો તો 100% થાય, અને જો 100% કરવી હોય તો Q2 ઇઝ ઇક્વલ ટુ Q1 હોવું જોઈએ. સોરી, 100% કરવી હોય તો Q2 ઇઝ ઇક્વલ ટુ 0 જોઈએ. આ 0 હોય તો આખું 0 થી જાય, ઈટા ઇઝ ઇક્વલ ટુ 1, 1 into 100 કરો તો 100% મળે. પણ જો આપણે આ ન રાખીએ સિંક, બરાબર, આને શું કહેવામાં આવે છે સિંક. જો આ ન રાખીએ, બરાબર, જો આઉટર આપણે બહાર ન કાઢીએ ગેસને તો આ પિસ્ટન નીચે કેમ આવે, હે, તો વર્ક કેમ થાય? તો એની માટે ઓલવેઝ Q2 ડઝ નોટ ઇક્વલ ટુ 0, બરાબર ને. આમ કહી શકીએ કે હીટ એન્જિન છે that is divided into the 3 parts. First, it hot reservoir at the temperature T1. Ideal gas which exert a mechanical energy. And third one is cold reservoir at the temperature T2. Always T1 greater than T2 and Q1 greater than Q2. And we can say Q proportional to T. Okay. આને મારે લખવું હોય તો ઈટા ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ T2 અપોન T1 હું લખી શકું છું, કોઈ વાંધો નથી, બરાબર ને. આ બંનેને કમ્પેર કરો તો 1 માઇનસ T2 અપોન T1, કોને કમ્પેર કરશો? આને ને આને. ઈટા ઈટા તો સેમ છે, ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ Q2 અપોન Q1. સો વી કેન સે Q2 upon Q1 is equal to T2 upon T1. That's it. Okay. Yes. તો હવે આપણે નેક્સ્ટ જોશું, એના પછીનો ટોપિક છે હીટ પંપ એન્ડ રેફ્રિજરેટર. બરાબર, ધ નેક્સ્ટ ટોપિક ઇઝ જસ્ટ લાઈક ધેટ, હીટ પંપ એન્ડ રેફ્રિજરેટર. રેફ્રિજરેટર ને હીટ પંપ એટલે કે હું તમને એમ કહું કે એસી છે, એસી શું કામ કરે છે કે એટમોસ્ફિયરની ઠંડી હવાને એબ્ઝોર્બ કરે છે અને એની આપણે રૂમની જે ગરમ હોટ એટમોસ્ફિયર છે ને એ હોટ એરને શું કરે છે, બહાર ફેરવી દેશે, બરાબર ને. તો આ જ પ્રોસેસને ઉલટાવી દઉં, બરાબર. એટલે હવે અહીંયા લખું, આપણે કહી શકીએ કે ઇન્વર્સ પ્રોસેસ ઓફ હીટ એન્જિન occurs in this process. Okay, and this process is cyclic process. This process is અચ્છા, સાયક્લિક પ્રોસેસ આપણે રહી ગયું. સાયક્લિક પ્રોસેસ આપણે જોયું હતું કે ઇનિશિયલ થી શરૂ કરીને ઇનિશિયલમાં પૂરું થાય એટલે શું કહે, સાયક્લિક પ્રોસેસ. તો સાયક્લિક પ્રોસેસ માટે દોસ્તો ડેલ્ટા યુ ઇઝ ઇક્વલ ટુ 0 થાય, ઇન્ટરનલ એનર્જી કેવી થઈ જશે, 0. તો ઇન્ટરનલ એનર્જી 0 થાય તો આપણને ખબર છે કે ડેલ્ટા ક્યુ ઇઝ ઇક્વલ ટુ શું થશે, ડેલ્ટા ડબલ્યુ. હે, તો આપણે લખ્યું ને ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ Q1 માઇનસ Q2. તો અહીંયા ઊંધું થશે દોસ્તો, અહીંયા આપણે થોડું ઊંધું કામ કરવાનું છે, બરાબર ને. અહીંયા આનો જે બ્લોક ડાયાગ્રામ છે એ આપણે આ રીતે દોરી શકીએ. ધ બ્લોક ડાયાગ્રામ જો આનો બ્લોક ડાયાગ્રામ આ રીતે થશે. ધીસ ઇઝ હોટ
T1 એને આપણે T1 જ કહેશું, બરાબર ને. હિયર ધ વર્ક સબસ્ટન્સ આઈડિયલ ગેસ, બરાબર ને. હિયર cold reservoir, it is T2, બરાબર. કોલ્ડ રિઝર્વોયર પાસેથી એનર્જી લે છે, ધીસ ઇઝ ઇન ધ ફોર્મ ઓફ Q2, અને શું કરે છે, હોટને પાછી આપે છે. આ પ્રોસેસ રિવર્સ છે દોસ્તો. તો અહીંયા આપણે હીટ એન્જિનમાં કંઈક વર્ક થતું હતું, અહીંયા કંઈક વર્ક કરવું પડશે, બરાબર ને. અહીંયા કંઈક વર્ક કરીએ તો જ કોલ્ડમાંથી હોટમાં એનર્જીને આપણે જઈ શકીએ ને. હું તમને એમ કહું કે ઉપરથી નીચે પાણી પાડવું હોય, બરાબર ને, વોટરને ઉપરથી નીચે આપણે ફ્લો કરાવ્યું હોય તો કોઈ જરૂર છે એનર્જીની નહીં. સીધું જ એને એમ કહી શકું કે ભાઈ એને સ્લોપ મળી જાય તો એ નીચે આવી જાય. પણ વોટરને નીચેથી ઉપર ચડાવવું હોય તો મોટરની જરૂર પડે, સબમર્સિબલ પંપની જરૂર પડે, બરાબર ને. વી હેવ ટુ સમ વર્ક ઓન ધીસ. તો અહીંયા પણ આપણે કોલ્ડ ટુ હોટમાં જવું હોય તો Q2 અને Q1 છે, અને Q2 થી Q1 જવું હોય તો આપણે કંઈક વર્ક કરવું પડે તો જ આપણને, બરાબર, તો જ વર્ક કરીએ ને તો જ આ પ્રોસેસ થઈ શકે, બરાબર કે. ધીસ ઇઝ ધ સાયક્લિક પ્રોસેસ એન્ડ એફિશિયન્સી ઓફ, અચ્છા એને બીટા વડે લખી શકીએ છીએ. બીટા ઇઝ ઇક્વલ ટુ Q1 upon શું થશે, W. It is very simple. W is equal to, we can say it is Q1 Q2 minus Q1. Simple. Beta always greater than 1, બરાબર ને. બીટા શું થશે, always greater than 1, કારણ કે Q2 minus Q1 એટલે અહીંયા ડિનોમિનેટર ડિક્રીઝ થશે. જો માઇનસ છે, આ માઇનસ છે એટલે આ ડિક્રીઝ થાય, આ ડિક્રીઝ થાય તો બીટા શું થાય, ઇન્ક્રીઝ. ઓકે, એન્ડ Q1 does not equal to Q2, and we can say Q1 does not equal to 0. બીટા એટલે હું તમને કહું, કોઈ પણ એસી લેવા જઈએ કે ટીવી લેવા જઈએ તો અહીંયા સ્ટાર હોય, બરાબર ને, જે પાવર કન્ઝપ્શન આપણું દેખાડે છે. તો એ જે સ્ટાર છે ને એ બીટા છે. હીટ પંપ અને રેફ્રિજરેટર માટે જે સ્ટાર છે એ શું છે દોસ્તો, બીટા છે. ઓકે, અચ્છા દોસ્તો, આપણને હવે અહીંયા એક રિલેશન આપ્યું છે, રિલેશન બિટવીન બીટા એન્ડ ઈટા. રિલેશન between બીટા એન્ડ, આ તમારે છે ને યાદ રાખવાનું છે. બીટા ઇઝ ઇક્વલ ટુ 1 upon ઈટા માઇનસ 1. એ આની બંનેને કમ્પેર કરીને કેલ્ક્યુલેશન કરીને આ ઇક્વેશન ફાઇન્ડ આઉટ કર્યું છે. તમારે બધા યાદ રાખવાનું. બીટા ઇઝ ઇક્વલ ટુ 1 upon ઈટા માઇનસ 1. ઓકે, દેટ ઇઝ વેરી સિમ્પલ. ઓકે, તો આની અંદર આપણે આ કામ કરી શકીએ. હવે આપણને એવું કીધું છે કે યસ, now the second law of thermodynamics, the Kelvin Planck statement, no process, અચ્છા આ હું વાંચી જઉં છું, તમારે ખાલી સાંભળવાનું છે. Kelvin Planck statement, no process is possible whose sole result is the absorption of the heat from the reservoir, બરાબર ને. આ આપણે સ્પેલિંગમાં મિસ્ટેક થઈ છે, કાંઈ વાંધો નહીં, સુધારી લઈએ, બરાબર ને. REVE અહીંયા S ની જગ્યાએ V ને V ની જગ્યાએ S થઈ ગયું છે, બરાબર ને. અહીંયા V આવશે. રેવર્સોર, અને શું કહેવામાં આવે છે, રેવર્સોર, બરાબર. ધ કમ્પ્લીટ કન્વર્ઝન ઓફ ધ હીટ ઇન્ટુ ધ વર્ક, બરાબર. એવી કોઈ પ્રોસેસ પોસિબલ નથી કે હીટ એનર્જી એબ્ઝોર્બ થાય અને કોઈ આપણે એનર્જીને વેસ્ટ ન કરી શકીએ. એટલે આપણે એને કે એને રિજેક્ટ ન કરી શકીએ. આપણે કોઈ પણ એનર્જી રિજેક્ટ તો કરવી જ પડે. એ રિજેક્ટ ન કરીએ તો એને કોઈ પ્રોસેસ, એ સાયક્લિક પ્રોસેસ કહેવાય નહીં. ધીસ ઇઝ ધ કેલ્વિન પ્લાન્ક સ્ટેટમેન્ટ, બરાબર. પછી શું કહે છે, ક્લોસિયસ છે ને એ હીટ એન્જિન અને રેફ્રિજરેટરની વાત કરે છે. નો પ્રોસેસ ઇઝ પોસિબલ whose sole result is transfer of heat from the colder object to the hotter object. It can be proved that the two statements above are the completely equivalent, બરાબર. એટલે શું કહે છે કે જો આપણે કોઈ વર્ક જ ન કરીએ, બરાબર ને, તો Q2 થી Q1 ન થાય. એટલે એવી કોઈ પ્રોસેસ પોસિબલ જ નથી કે વર્ક કર્યા વગર Q2 થી Q1 આપણને એનર્જી મળે, બરાબર. સો ધીસ ઇઝ ધ સેકન્ડ લો ઓફ થર્મોડાયનેમિક્સ, બરાબર ને. મટીરિયલ તમને સેન્ડ કર્યું એમાં આપેલું છે. ધ એન્ટ્રોપી ઓફ યુનિવર્સ નેવર ડિક્રીઝ ઇફ આઇધર ઇન્ક્રીઝ ફોર ઇરિવર્સિબલ પ્રોસેસ ઓર ધ રિમેન્સ સેમ ફોર ધ રિવર્સિબલ પ્રોસેસ. તો એ આપણે ક્યાં જોશું મિત્રો, નેક્સ્ટ લેક્ચરમાં જોશું. ઓકે મિત્રો, એટલે સુધી રાખીએ છીએ. નેક્સ્ટ ટાઈમ આગળ વધશું નવા ઉત્સાહ અને નવી એનર્જી સાથે. કાર્નોટ એન્જિન ચલાવવાનું છે, મોસ્ટ ટાઈમ બી છે. સ્ટે ટ્યુન વિથ અસ, ઓકે, વિથ મી.
થેન્ક યુ વેરી મચ. ગુડ બાય. ટેક કેર.